हेलो विद्यार्थी मित्रों, आज बीएससी सेम 5 मैथमेटिक्स में पेपर ग्रुप थियरी एमां यूनिट 2 एग्जाम आज આપણે નોર્મલ સબગ્રુપ્સના કેટલાક એક્ઝામ્પલ બાકી છે એ લઈ લેશું અને આઇસોમોર્ફિઝમ સ્ટાર્ટ કરીશું. તો એક્ઝામ્પલ જોશું. લેટ H be a normal subgroup of G, then show that the quotient group G by H is commutative if and only if AB A inverse B inverse belongs to H for each AB belongs to G માટે. તો H એ G નો નોર્મલ સબગ્રુપ છે. તો આપણે પ્રૂવ કરીશું કે quotient group G by H is commutative if and only if AB A inverse B inverse belongs to H થાય for each AB belongs to G માટે. if and only if પ્રૂવ કરવો છે, બંને બાજુ સાબિત કરીશું. અહીં H એ G નો નોર્મલ સબગ્રુપ છે. તો એના માટે ફર્સ્ટ લેટ quotient group G by H is commutative. G by H commutative છે એ લેશું આપણે અને પ્રૂવ કરશું કે AB A inverse B inverse belongs to H થાય for each AB belongs to G માટે. તો એ પ્રૂવ કરવા માટે લેટ એની AB belongs to G લઈ લેશું. H અને HB એ H ના G માં રાઇટ કોસેટ belongs to G by H થશે. તો HA into HB equal to HB into HA એ થશે, કારણ quotient group G by H is commutative આપેલું છે. તો અહીંયા G by H commutative છે. તો એના બે એલિમેન્ટ એ commute with each other હોય જ. તો HA into HB equal to HB into HA થાય. હવે H એ નોર્મલ સબગ્રુપ છે. તો આગળ આપણે રિઝલ્ટ જોઈ ગયા છે. HA into HB બરાબર HAB થાય. એ જ રીતે HB into HA equal to HBA થાય. તો HAB equal to HBA મળે છે. Now AB belongs to HBA હોય જ. આપણે રાઇટ કોસેટ્સની કેટલીક પ્રોપર્ટી 5 પ્રોપર્ટી જોઈ ગયા એ થિયરમમાં. તો એમાં સેકન્ડ પ્રોપર્ટી છે જ કે A belongs to રાઇટ કોસેટ HA હોય જ. તો HA માં એલિમેન્ટ A હોય જ. તો અહીંયા રાઇટ કોસેટ HAB માં એલિમેન્ટ AB હશે જ અને HAB equal to HBA છે. therefore AB belongs to HBA થશે. હવે HBA નો એલિમેન્ટ તો એ આવા ફોર્મમાં હશે. કેપિટલ H નો કોઈ એલિમેન્ટ અહીંયા H0 લઈ લેશું. તો H0 into BA for some H0 belongs to capital H માટે. તો આપણને AB આવા ફોર્મમાં મળે છે, H0 into BA એવા ફોર્મમાં. તો બંનેની રાઇટ સાઈડ આપણે A ઇન્વર્સ એપ્લાય કરશું. તો AB A ઇન્વર્સ બરાબર H0B થશે. અહીંયા A ઇન્વર્સ બરાબર આઈડેન્ટિટી એલિમેન્ટ એ થઈ જશે. ફરી રાઇટ સાઈડ આપણે B ઇન્વર્સ ઓપરેટ કરશું. તો આ મુજબ મળશે AB A ઇન્વર્સ B ઇન્વર્સ ઇક્વલ ટુ H0 અને રાઇટ સાઈડ B ઇન્વર્સ ઇક્વલ ટુ આઈડેન્ટિટી એલિમેન્ટ એ થઈ જાય H0 into E equal to H0 થશે. હવે H0 એ belongs to capital H છે. એ capital H નો એલિમેન્ટ છે. તો એનો અર્થ શું થયો? AB A inverse B inverse belongs to H થયો. કોઈ પણ AB belongs to G માટે. તો આમ આપણે એક બાજુ પ્રૂવ કરી દીધું કે quotient group G by H એ commutative છે એવું લીધું અને પ્રૂવ કર્યું કે AB A inverse B inverse belongs to H થાય છે for any AB belongs to G માટે. હવે conversely પ્રૂવ કરવો છે. તો let any AB A inverse B inverse belongs to H for each AB belongs to G માટે. આ તો આ કન્ડિશન સેટિસ્ફાઈ થાય છે એ લેશું અને પ્રૂવ કરશું કે we have to prove quotient group G by H is commutative. તો G by H એ commutative છે એ સાબિત કરશું. તો આપણે અહીંયા કન્ડિશન લીધેલી છે એ મુજબ કોઈ પણ AB belongs to G માટે AB
A inverse B inverse belongs to H છે. H નો એલિમેન્ટ H1 કહી દઈએ તો આ A inverse B inverse equal to H1 લઈ લે તો for where H1 belongs to capital H છે. તો બંનેની રાઈટ સાઈડ એલિમેન્ટ B ઓપરેટ કરશું તો અહીંયા બાઇનરી ઓપરેશન એસોસિએટિવ પણ છે જ B ઇન્વર્સ B ને ભેગા કરીએ એટલે આઈડેન્ટિટી એલિમેન્ટ થઈ જાય તો અહીંયા A ઇન્વર્સ ઇક્વલ ટુ H1B એવા ફોર્મમાં થશે ફરી બંનેની રાઈટ સાઈડ એલિમેન્ટ A ઓપરેટ કરશું તો A ઇન્વર્સ A ઇક્વલ ટુ H1B હવે બાઇનરી ઓપરેશન એસોસિએટિવ છે A ઇન્વર્સ A ને ભેગા કરશું equal to identity element થઈ જાય AB into E બરાબર AB થાય તો AB equal to H1BA. A belongs to H1BA belongs to right coset HBA થશે. AB belongs to right coset HBA. So now AB belongs to HBA આપણે prove કર્યો and also we know that AB belongs to HAB હોય છે તો એનો અર્થ શું થયો કે AB belongs to HBA intersection HAB તો આ બંનેના રાઈટ કોસેટના ઇન્ટરસેક્શનમાં એક એલિમેન્ટ મળે છે તો therefore બે રાઈટ કોસેટ HBA અને HAB એનો ઇન્ટરસેક્શન not equal to 5 હવે આપણે આ રિઝલ્ટ જાણવે છે કે એની ટુ રાઈટ કોસેટ્સ આર આઇધર ડિસજોઇન્ટ ઓર આઇડેન્ટિકલ તો કોઈ પણ બે રાઈટ કોસેટ એ કાં તો ડિસજોઇન્ટ હોય અથવા તો આઇડેન્ટિકલ જ હોય પણ અહીંયા આપણને કહેવા મળે છે બેનો ઇન્ટરસેક્શન નોટ ઇક્વલ ટુ 5 એટલે કે ડિસજોઇન્ટ નથી તો ડિસજોઇન્ટ ન હોય તો એ બંને કેવા હોય ફરજિયાત આઇડેન્ટિકલ હોવા જોઈએ એટલે કે બંને ઇક્વલ હોવા જોઈએ તો HBA ઇક્વલ ટુ HAB થશે HBA equal to છે HB into HA HAB બરાબર છે HA into HB and therefore તો આમ આપણે G by H ના કોઈ પણ બે એલિમેન્ટ HA અને HB માટે આ પ્રૂવ કર્યું કે HA into HB equal to HB into HA and therefore we can say that G by H is commutative તો આમ આપણે આ કન્ડિશન A inverse B inverse belongs to H સેટિસ્ફાઈ થાય છે કોઈ પણ AB belongs to G માટે એવું લીધું અને ઇમ્પ્લાઇઝ આપણે પ્રૂવ કર્યું કે ક્વોશન્ટ ગ્રુપ G by H is commutative અને એનાથી ઉલટું આપણે પ્રૂવ કર્યું હતું તો અહીંયા આપણે આ રિઝલ્ટ ઇફ એન્ડ ઓનલી ઇફ કહી શકશું તો AB A inverse B inverse belongs to H if and only if quotient group G by H is commutative or each AB belongs to G માટે આગળ એક સિમ્પલ ડેફિનેશન જોઈ લે સિમ્પલ ગ્રુપની તો a group G is called simple if it has no proper normal subgroup તો કોઈ ગ્રુપ G ને આપણે સિમ્પલ ગ્રુપ કહેશું ક્યારે કે if it has no proper normal subgroup અને કોઈ જ પ્રોપર નોર્મલ સબગ્રુપ ન હોય તો એ ગ્રુપ G ને સિમ્પલ ગ્રુપ કહેશું તો give an example of a simple group અથવા તો every subgroup of prime order printing mistake સુધાર લેશો every group of prime order then it is a simple group તો કોઈ પણ ગ્રુપ કે જેનો ઓર્ડર પ્રાઇમ નંબર હોય every group of prime order then it is a simple group તો આપણે સિમ્પલ ગ્રુપનું એક્ઝામ્પલ જોશું
અથવા તો એવા ગ્રુપ લેશું કે જેનો ઓર્ડર પ્રાઇમ ઓર્ડર હોય તો એ સિમ્પલ ગ્રુપ જ થાય. તો let Z5 plus 5 is a group. Z5 equal to છે આપણે જાણવું છે set of integers modulo 5 એના એલિમેન્ટ્સ બોક્સ 0, બોક્સ 1, બોક્સ 2, બોક્સ 3 અને બોક્સ 4. એના એલિમેન્ટ્સ એ ઇક્વિવેલન્સ ક્લાસીસ છે. એ આગળ આપણે જોઈ ગયા છે. તો Z5 એ ફાઇનાઇટ ગ્રુપ થશે. ઓર્ડર ઓફ Z5 ઇક્વલ ટુ 5 છે. અહીંયા Z5 માં 5 એલિમેન્ટ છે તો એનો ઓર્ડર 5 થશે. ફાઇનાઇટ ગ્રુપ છે. તો બાય લાંગ્રાજ થિયરમ ફોર એની સબગ્રુપ H of Z5 આપણે આ કહી શકશું ઓર્ડર ઓફ H ડિવાઇડ્સ ઓર્ડર ઓફ Z5 થાય. તો લાંગ્રાજ થિયરમ ઉપરથી Z5 એ ફાઇનાઇટ ગ્રુપ છે તો એના કોઈ પણ સબગ્રુપ H માટે ઓર્ડર ઓફ H ડિવાઇડ્સ ઓર્ડર ઓફ Z5 થાય. હવે ઓર્ડર ઓફ Z5 ઇક્વલ ટુ 5 છે તો એનો અર્થ ઓર્ડર ઓફ H ડિવાઇડ્સ 5 એટલે કે ઓર્ડર ઓફ H એ 5 નો ફેક્ટર હોય. હવે 5 એ તો પ્રાઇમ નંબર છે તો એના બે જ ફેક્ટર મળશે 1 અથવા તો 5. તો ઓર્ડર ઓફ H એ કાં તો 1 હોય અથવા તો 5 જ હોય. હવે જો ઓર્ડર ઓફ H ઇક્વલ ટુ 1 હોય તો એ સબગ્રુપ એમાં એક જ એલિમેન્ટ આઈડેન્ટિટી એલિમેન્ટ બોક્સ 0 જ હોય. તો 1 ઓર્ડર વાળો આ એક જ સબગ્રુપ્સ હોય. અને જો ઓર્ડર ઓફ H ઇક્વલ ટુ 5 હોય તો Z5 ને 5 ઓર્ડર વાળો આ એક જ સબગ્રુપ એ પોતે Z5 એક જ હોય. તો અહીંયા Z5 નો ઓર્ડર એ પ્રાઇમ નંબર છે અને it has only two subgroups, એક સિંગલટન સેટ બોક્સ 0 and Z5. તો આ બંને કેવા છે ઇમ્પ્રોપર સબગ્રુપ્સ છે ઓફ Z5. તો એનો અર્થ એમ કે Z5 ને કોઈ જ પ્રોપર સબગ્રુપ્સ નથી. કોઈ પ્રોપર સબગ્રુપ ન હોય તો કોઈ પ્રોપર નોર્મલ સબગ્રુપ ન જ હોય and therefore Z5 plus 5 is a simple group. તો નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈ લેશું. If G is commutative group, then quotient group G by N is also commutative. તો અહીંયા N એ G નો નોર્મલ સબગ્રુપ છે. તો જો H એ commutative group હોય તો quotient group G by N is also commutative. તો let any AB belongs to G માટે G commutative group છે તો AB equal to BA થાય for every AB belongs to G માટે. હવે આપણે પ્રૂવ કરવું છે કે quotient group G by N એ commutative છે. તો એ પ્રૂવ કરવા એના કોઈ પણ બે એલિમેન્ટ લેશું XY belongs to G by N. હવે G by N quotient group છે તો એના એલિમેન્ટ કેવા હશે એ રાઇટ કોસેટ હશે N ના G માં. તો X equal to એ આવા ફોર્મમાં હશે N into A અને Y equal to NB for some elements AB belongs to G માટે. તો XY equal to YX એ પ્રૂવ કરવો છે. XY equal to અહીંયા X બરાબર એલિમેન્ટ NA છે Y એટલે NB છે. એનો મલ્ટીપ્લિક પ્રોડક્ટ એટલે એ રાઇટ કોસેટ NAB થાય એ આપણે જાણવી છે. જાણે આ નહીં છે નોર્મલ સબગ્રુપ છે અને AB બરાબર BA છે. G is commutative. G commutative ગ્રુપ લીધો છે તો એના એલિમેન્ટ A અને B માટે AB equal to BA થાય. તો NAB બરાબર NBA થશે. AB ની જગ્યાએ BA લખી શકશું. તો NBA N નોર્મલ સબગ્રુપ છે તો NBA બરાબર NB into NA થશે. NB એટલે એલિમેન્ટ Y કીધો છે આપણે NA એટલે X એલિમેન્ટ છે. તો આમ G by H ના કોઈ પણ બે એલિમેન્ટ X અને Y માટે
x ડોટ વાય ઇક્વલ ટુ વાય ડોટ એક્સ થાય છે. તો આમ G by N is a commutative group. Next example જોશું. If M and N are normal subgroups of group G such that M intersection N equal to singleton set E, then prove that Mn equal to Nm for every M belongs to capital M and belongs to capital N. તો અહીંયા capital M અને capital N એ ગ્રુપ G ના નોર્મલ સબગ્રુપ છે કે જેથી M intersection N equal to singleton set આઈડેન્ટિટી એલિમેન્ટ E છે. તો આપણે પ્રૂવ કરવું છે કે કેપિટલ M ના દરેક એલિમેન્ટ સ્મોલ m અને કેપિટલ N ના દરેક એલિમેન્ટ સ્મોલ n માટે Mn equal to Nm થાય છે. So we have M and capital N are two normal subgroups of group G and M intersection N equal to singleton set E. તો નોર્મલ સબગ્રુપ છે therefore આપણે આ પણ કહી શકીએ કે M and N are subgroups of group G. obvious છે. હવે M belongs to capital N અને N belongs to capital N અને M and N are two subgroups of group G છે. તો એના માટે આપણે M નો ઇન્વર્સ એલિમેન્ટ સ્મોલ m ઇન્વર્સ એ સેટ કેપિટલ M માં હોય જ એ જ રીતે સબગ્રુપ કેપિટલ N એનો એલિમેન્ટ સ્મોલ n છે તો એનો ઇન્વર્સ એલિમેન્ટ સ્મોલ n ઇન્વર્સ બિલોંગ્સ ટુ કેપિટલ N હોય જ. તો આ M અને N એ G ના સબગ્રુપ છે તો આ દરેક એલિમેન્ટ G માં હોય જ. M inverse M, N inverse N are all the elements of group G. કારણ M અને N એ સબસેટ ઓફ G છે, G ના સબગ્રુપ છે. તો હવે M is a normal subgroup of group G છે. તો આપણે G ના એલિમેન્ટ N માટે આવું કહી શકશું કે N capital M N inverse subset of M થાય. M is a normal subgroup of group G છે તો G ના એલિમેન્ટ N માટે આપણે આવું કહી શકશું કે N capital M N inverse subset of M થાય. અહીંયા N એ આપણે કેપિટલ N નો એલિમેન્ટ લીધો છે તો એના માટે આ રિઝલ્ટ મળશે અને આપણે રિઝલ્ટ 1 કહી દઈશું. તો now N small m N inverse belongs to N capital M N inverse થશે કારણ આ small m belongs to capital M છે તો NM N inverse belongs to N capital M N inverse થાય અને NM capital N N inverse એ subset of M છે તો therefore આ element NM N inverse it belongs to capital M થશે. હવે small m એ belongs to capital M છે. M is a subgroup of group G છે તો M inverse also belongs to M. તો NM N inverse એ પણ capital M નો એલિમેન્ટ છે. M inverse is also belongs to capital M છે તો એ બેનો પ્રોડક્ટ NM N inverse M inverse also belongs to M થાય કારણ M is closed under binary operation અહીંયા multiplication. તો આપણને આ રિઝલ્ટ 2 મળે છે. હવે એ જ રીતે N પણ નોર્મલ સબગ્રુપ છે ગ્રુપ G નો એનો યુઝ કરશું. તો G ના એલિમેન્ટ M માટે આપણે આવું કહી શકશું M capital N M inverse subset of capital N થશે. M એલિમેન્ટ આપણે ઉપર લીધેલો છે તો એ M belongs to G માટે M N M inverse subset of N થશે. હવે આપણે આ કહી શકશું કે M N inverse M inverse belongs to
M capital N M inverse, કારણ n inverse element એ belongs to capital N છે, કારણ n belongs to capital N છે, તો એનો inverse element also belongs to n હોય છે. તો n inverse M inverse belongs to M capital N M inverse and a subset of capital N થાય, કારણ n is a normal subgroup of group G. So therefore element M N inverse M inverse belongs to capital N. હવે element n also belongs to capital N છે, n is a subgroup of group G છે, તો આ બંને એલિમેન્ટ કેપિટલ N ના છે, તો બેનો પ્રોડક્ટ n into M N inverse M inverse also belongs to n. n is closed under binary operation multiplication, તો એને result 4 કહી દેશું. તો from 2 and 4 બંને રિઝલ્ટમાં આપણને 2 માં મળ્યો આ એલિમેન્ટ nm n inverse M inverse belongs to capital M, અને 4 માં મળે છે nm n inverse M inverse belongs to capital N છે. તો આ એલિમેન્ટ એ કેપિટલ M અને કેપિટલ N બંનેમાં છે, એટલે કે બેના ઇન્ટરસેક્શનમાં છે. હવે આપણને M ઇન્ટરસેક્શન n ઇક્વલ ટુ સિંગલટન સેટ E આપેલો છે, તો બેના ઇન્ટરસેક્શનમાં એકમાત્ર એલિમેન્ટ આઈડેન્ટિટી એલિમેન્ટ છે, તો આ જે છે એ આઈડેન્ટિટી એલિમેન્ટ જ હોવો જોઈએ. તો બંનેની આપણે રાઈટ સાઈડ એલિમેન્ટ M ઓપરેટ કરશું, તો M inverse M ઇક્વલ ટુ અહીંયા આઈડેન્ટિટી એલિમેન્ટ થઈ જશે, તો nm n inverse ઇક્વલ ટુ રાઈટ હેન્ડ સાઈડ M થશે. ફરી આપણે બંનેની રાઈટ હેન્ડ સાઈડ એલિમેન્ટ n ઓપરેટ કરશું, તો nm n inverse સ્મોલ n ઇક્વલ ટુ m ડોટ n, અને ફરી બાઇનરી ઓપરેશન એસોસિએટિવ છે, તો n inverse n ઇક્વલ ટુ આઈડેન્ટિટી એલિમેન્ટ થઈ જાય, તો અહીંયા થશે nm ઇક્વલ ટુ m into n. તો for each m belongs to capital M, n belongs to capital N માટે. તો આમ આપણે પ્રૂવ કર્યું કે કેપિટલ M અને કેપિટલ N એ ગ્રુપ G ના નોર્મલ સબગ્રુપ્સ હોય, અને એ બેનો ઇન્ટરસેક્શન ઇક્વલ ટુ સિંગલટન સેટ E હોય, તો કેપિટલ M ના દરેક એલિમેન્ટ સ્મોલ m અને કેપિટલ N ના દરેક એલિમેન્ટ સ્મોલ n માટે nm ઇક્વલ ટુ mn થાય. તો હવે આગળ આઇસોમોર્ફિઝમ્સ ફોર ગ્રુપ્સ, આઇસોમોર્ફિઝમ વિશે જોશું. તો આ યુનિટમાં આ મેઇન 3 આર્ટિકલ્સ, પહેલા આપણે પરમ્યુટેશન્સ જોઈ ગયા, બીજું નોર્મલ સબગ્રુપ્સ, અને આ ત્રીજું આઇસોમોર્ફિઝમ વિશે જોશું. તો ડેફિનેશન જોઈએ આઇસોમોર્ફિઝમ ફોર ગ્રુપ્સ. Let G star and G dash delta be groups, and if there exists a mapping phi G star to G dash delta such that first phi is 1 1 and 1 2, and second for any A and B belongs to G mate phi of A star B equal to phi of A delta phi of B. So then we say that G star is isomorphic to group G dash delta, and here mapping phi is called isomorphism from group G star to G dash delta. તો આ બે ગ્રુપ્સ G star અને G dash delta એ બે ગ્રુપ છે. તો જો એક મેપિંગ phi G star to G dash delta એવું મળે કે જેથી આ બે કન્ડિશન સેટિસ્ફાઈ કરે એ બે કન્ડિશન, તો કન્ડિશન નંબર 1 phi is 1 1 1 2 હોય, અને કન્ડિશન નંબર 2 for any AB belongs to G માટે
phi of A star B equal to phi of A delta phi of B. અહીંયા A અને B એ જેના એલિમેન્ટ્સ છે, તો આ A અને B વચ્ચે ગ્રુપ જેની બાઇનરી ઓપરેશન સ્ટાર છે, તો અહીંયા A સ્ટાર B એ મુજબ મળશે. તો A સ્ટાર B અને 5 હેઠળ ઇમેજ એલિમેન્ટ phi of A phi of B એ G ડેશના એલિમેન્ટ છે, તો એ બે વચ્ચે બાઇનરી ઓપરેશન G ડેશની ડેલ્ટા આવશે. તો આ બે કન્ડિશન સેટિસ્ફાય થાય તો આપણે કહેશું કે ગ્રુપ G સ્ટાર ઇઝ આઇસોમોર્ફિક ટુ ગ્રુપ G ડેશ ડેલ્ટા. અને આ જે મેપિંગ છે 5 એને આપણે કહેશું આઇસોમોર્ફિઝમ ફ્રોમ ગ્રુપ G star to G dash delta. Here condition 2 is called preservation for binary operation. તો આ કન્ડિશન નંબર 2 ને આપણે preservation of binary operation એ મુજબ પણ કહીશું. તો અહીંયા આપણે એક થિયરમ જોશું. Isomorphism between two groups is an equivalence relation. કોઈ પણ બે ગ્રુપ વચ્ચેનું આઇસોમોર્ફિઝમ એ રિલેશન એ ઇક્વેલન્સ રિલેશન છે. ઇક્વેલન્સ રિલેશન કોને કહેવાય એ આપણે આગળ જોઈ ગયા છે કે જે રિલેશન રિફ્લેક્સિવ હોય, સિમેટ્રિક હોય અને ટ્રાન્સિટિવ હોય. તો અહીં આપણે we will show that the relation isomorphism between two groups is reflexive, symmetric and transitive. તો ફર્સ્ટ આપણે પ્રૂવ કરશું કે isomorphism between two groups એ રિલેશન રિફ્લેક્સિવ છે. તો એના માટે let any group G star, તો આપણે પ્રૂવ કરવું જોઈએ કે G star is isomorphic to G star. તો એ માટે એક આઇસોમોર્ફિઝમ જોશે. તો આપણે જાણીએ છીએ આઇડેન્ટિટી મેપિંગ IG G star to G star defined by IG of x equal to x for every x belongs to G માટે. તો આઇડેન્ટિટી મેપિંગ લેશું IG from G star to G star. અહીંયા આપણે સ્મોલ g નહીં પણ નોટેશન કેપિટલ G વાપરશું, I of capital G. તો ક્લિયરલી આઇડેન્ટિટી મેપિંગ IG G to G is 1 1 and 1 2. 1 1 1 2 હોય છે આપણે જાણીએ છે. તો હવે આપણે એ પ્રૂવ કરવાનું રહેશે આઇસોમોર્ફિઝમ છે એવું પ્રૂવ કરવું છે. તો એ માટે IG preserves binary operation એ આપણે પ્રૂવ કરશું. તો એ માટે કોઈ પણ બે એલિમેન્ટ let any xy belongs to G. તો IG of x equal to x and IG of y equal to y થાય આઇડેન્ટિટી મેપિંગની ડેફિનેશન મુજબ. અને એ જ ડેફિનેશન મુજબ IG of x star y equal to x star y થશે. તો x બરાબર આપણે IG of x કહી શકશું, એ કેપિટલ G દર્શાવી દેશું, અને y equal to IG of y થશે. તો આમ IG G to G 1 1 1 2 મેપિંગ છે. અને અહીંયા આપણે પ્રૂવ કર્યું કે IG preserves the binary operation and therefore આપણે કહી શકશું કે IG G to G is 1 1 and 1 2 and preserves binary operation and therefore IG G to G is an isomorphism. એનો અર્થ એમ કે G is isomorphic to group G and therefore isomorphism between two groups is reflexive. So relation isomorphism between two groups
રિફ્લેક્સિવ છે એ પ્રૂવ કર્યું. હવે એ રિલેશન સિમેટ્રિક છે એ પણ પ્રૂવ કરશો. તો લેટ ફોર ગ્રુપ્સ G star and G dash delta, G star is isomorphic to G dash delta. તો આ મુજબ લેશું. કોઈ પણ બે ગ્રુપ G star અને G dash delta માટે G star is isomorphic to G dash delta લઈ. તો શું પ્રૂવ કરશું? પ્રૂવ કરશું કે G dash delta is isomorphic to G star. તો એ માટે એક આઇસોમોર્ફિઝમ મેળવશું G dash delta to G star. હવે આપણે જાણીએ છીએ કે G star is isomorphic to G dash delta છે, and therefore અને ડેફિનેશન મુજબ there exists isomorphism 5G star to G dash delta. આઇસોમોર્ફિઝમ છે તો it is 1,1 and onto mapping as such. Isomorphism, therefore 5 is 1,1 and onto. તો એનું ઇન્વર્સ મેપિંગ 5 inverse G dash delta to G star is also 1,1 and onto. તો આ 5 નું ઇન્વર્સ મેપિંગ G dash delta to G star is also 1,1 and onto. તો હવે આપણે પ્રૂવ કરવું છે કે આ 5 ઇન્વર્સ G dash delta to G star એ આઇસોમોર્ફિઝમ છે. 1,1 onto તો છે જ. તો હવે આઇસોમોર્ફિઝમ પ્રૂવ કરવું હોય તો એ આપણે પ્રૂવ કરવું જોશે કે 5 ઇન્વર્સ G dash delta to G star preserves binary operation. તો એ પ્રૂવ કરી દઈ તો 5 ઇન્વર્સ G dash delta to G star આઇસોમોર્ફિઝમ થઈ જશે, અને તો આપણે કહી શકશું કે G dash delta is isomorphic to G star. તો હવે 5 ઇન્વર્સ preserves binary operation એ પ્રૂવ કરવા G dash ગ્રુપ એના કોઈ પણ બે એલિમેન્ટ લઈ લેશું. A dash B dash belongs to G dash. તો આપણે જાણીએ છીએ કે 5G star to G dash delta is onto mapping. તો એના કોડોમેન G dash એના કોઈ પણ બે એલિમેન્ટ A અને B, A dash B dash માટે આ ડોમેન ગ્રુપ G એના કોઈ બે એલિમેન્ટ A અને B એવા મળે છે. Exist AB belongs to G such that phi of A equal to A dash, phi of B equal to B dash થાય. તો therefore phi inverse A dash delta B dash આપણે પ્રૂવ કરવું છે કે આ phi inverse preserves binary operation. તો G dash ના એલિમેન્ટ A dash B dash માટે આપણે આ મુજબ પ્રૂવ કરવું પડશે કે phi inverse A dash એના ઉપર બાઇનરી ઓપરેશન ડેલ્ટા છે, તો phi inverse A dash delta B dash equal to phi inverse A dash star phi inverse B dash. તો મુજબ પ્રૂવ કરશું. તો હવે phi inverse A dash equal to છે phi of A, B dash equal to phi of B છે એ લખી દેશું. તો phi inverse of phi of A delta phi of B equal to phi of A star B થાય. કારણ શું? phi preserves binary operation. phi તો isomorphism છે. phi is isomorphism. There exists isomorphism 5G star to G dash delta. તો isomorphism છે, and therefore phi preserves binary operation. Therefore phi of A delta phi of B બરાબર phi of A star B થશે. હવે phi inverse of phi of A star B તો equal to I capital G of A star B થશે. તો IG identity mapping એટલે equal to A star B થશે. Now A equal to એ આપણે જોઈ ગયા કે phi of A equal to A dash છે. તો therefore A equal to phi inverse A dash થશે.
phi of b equal to b dash છે તો એના ઉપરથી b equal to phi inverse b dash થશે તો એની જગ્યાએ phi inverse a dash સ્ટાર b ની જગ્યાએ phi inverse b dash મૂકી દેશું તો આમ phi inverse j dash delta to g star એ 1 1 onto છે અને અહીંયા ફ્રીઝર્સ બાઇનરી ઓપરેશન એ પણ પ્રૂવ કરી થાય છે કે કોઈ પણ a dash b dash belongs to g dash માટે phi inverse a dash delta b dash equal to phi inverse a dash star phi inverse b dash થાય છે તો therefore phi inverse j dash delta to g star is 1 1 onto and figures binary operation. Therefore phi inverse j dash delta to g star is isomorphism and therefore j dash delta is isomorphic to g star. So this આપણે પ્રૂવ કર્યું કે isomorphism between two groups is symmetric. G star is isomorphic to G dash delta લીધું અને પ્રૂવ કર્યું કે G dash delta is isomorphic to G star. And therefore કહી શકશું isomorphism between two groups is symmetric. તો હવે આપણે પ્રૂવ કરશું કે આ જે રિલેશન છે એ ટ્રાન્ઝિટિવ પણ છે. તો ટ્રાન્ઝિટિવ પ્રૂવ કરવા માટે let for group G star, G dash delta and G double dash a ring dot આ ત્રણ ગ્રુપ્સ લેશું એના માટે આ મુજબ લેશું G star is isomorphic to G dash delta and G dash delta is isomorphic to G double dash a ring dot એ મુજબ લેશું અને we will prove that G star is isomorphic to G double dash a ring dot. તો ટ્રાન્ઝિટિવ માટે આપણે પ્રૂવ કરશું કે G star is isomorphic to G double dash a ring dot. Now આપણે G star is isomorphic to G dash delta છે તો કહી શકશું there exists isomorphism 5G star to G dash delta. અને આપણે આ મુજબ પણ લીધું છે કે G dash delta is isomorphic to G double dash ring dot તો કહી શકશું કે there exists isomorphism psi G dash delta to G double dash ring dot. તો આપણને આ બે આઇસોમોર્ફિઝમ મળશે phi અને psi phi G to G dash psi G dash to G double dash છે. તો આ બંને આઇસોમોર્ફિઝમ છે તો એ બંને 1 1 onto મેપિંગ હોય જ તો 5G star to G dash delta અને psi G dash delta to G double dash ring dot બંને 1 1 onto મેપિંગ છે. આ બે 1 1 onto મેપિંગ હોય તો એ બેનો કમ્પોઝિશન psi of 5 G star to G double dash ring dot is also 1 1 and onto mapping. તો બે 1 1 onto mapping એનો કમ્પોઝિશન એ પણ આપણે જાણીએ છીએ 1 1 onto mapping થાય છે. તો આ G star to G double dash ring dot એક મેપિંગ એવું મળ્યું જે 1 1 onto છે. હવે જો આપણે વધુમાં આ રિઝર્સ બાઇનરી ઓપરેશન એ પ્રૂવ કરી દઈએ તો આપણે કહી શકશું કે psi of phi is an isomorphism from G star to G double dash ring dot અને therefore આપણે કહી શકશું કે G star is isomorphic to G double dash ring dot. તો ટ્રાન્ઝિટિવ રિલેશન એ પણ પ્રૂવ થઈ જાય. તો let any AB belongs to J ફ્રીઝર્સ બાઇનરી ઓપરેશન પ્રૂવ કરવા માટે તો psi of phi of A star B equal to આ મુજબ થવું જોઈએ કે psi of phi of A ring dot psi of phi of B element. તો એ મુજબ થાય છે કે નહીં ચેક કરશું તો equal to આ composition of mapping છે અને ડેફિનેશન મુજબ psi of phi of A star B તો equal to psi of phi of A star B બરાબર આપણે કહી શકશું કે phi of A delta phi of B. શું કામ કહી શકશું
કારણ 5 એ G star to G star to G dash delta is an isomorphism. 5 G star to G dash delta એ isomorphism છે. તો isomorphism હોય તો એ preserves binary operation. Therefore, preserves binary operation. So therefore, આ મુજબ મળશે psi of phi of a delta phi of b. તો હવે psi is also isomorphism. Psi G dash delta to G double dash ring dot is an isomorphism. આ પણ isomorphism છે. And therefore it preserves binary operation. તો એ પણ બાઇનરી ઓપરેશન પ્રિઝર્વ કરે. And therefore psi of phi of a delta phi of b બરાબર આ મુજબ કહી શકશું કે psi of phi of a ring dot psi of phi of b. તો પોઝિશનની ડેફિનેશન મુજબ psi of phi of a એટલે psi of phi of element a ring dot psi of phi of b equal to લખી શકશું psi of phi of element b. તો આમ આપણે કોઈ પણ a b belongs to G માટે psi of phi of a star b બરાબર psi of phi of a ring dot psi of phi of b ring dot G dash પરની બાઇનરી ઓપરેશન એ મુજબ થાય છે. તો એનો અર્થ શું થયો કે psi of phi G star to G double dash ring dot preserves binary operation. અને ઉપર આપણે એ પણ જોઈ ગયા કે it is 111 તો છે. And therefore આપણે કહી શકશું psi of phi G star to G double dash ring dot is an isomorphism. And therefore કહી શકશું G star is isomorphic to G double dash ring dot. And therefore આપણે કહી શકશું કે isomorphism between two groups is transitive. તો 1 માં આપણે પ્રૂવ કર્યું કે isomorphism between two groups is reflexive. સેકન્ડ માં આપણે પ્રૂવ કર્યું isomorphism between two groups is symmetric. અને થર્ડ માં આપણે પ્રૂવ કર્યું કે isomorphism between two groups is transitive. And therefore from 1 to 3 આપણે કહી શકશું isomorphism between two groups is an equivalence relation. તો હવે રિમાર્ક્સ આ મુજબ જોઈ લેશું કે if groups G star is isomorphic to G dash delta, then group G dash delta is also isomorphic to group G star. તો આપણે આમાં જોઈ ગયા કે isomorphism between two groups is symmetric છે. તો જો group G star is isomorphic to G dash delta હોય તો group G dash delta is also isomorphic to group G star થાય છે. And therefore, so now onwards, હવે પછી આપણે કહેશું we say that group G star and G dash delta are isomorphic. તો હવે આગળ ઉપર આપણે G star is isomorphic to G dash delta, G dash delta is isomorphic to G star એમ કહેવાના બદલે આપણે સીધું આમ પણ કહી શકશું કે G star and G dash delta are isomorphic. તો આ બે આઇસોમોર્ફિક ગ્રુપ હોય તો એને નોટેશનમાં આપણે આ મુજબ દર્શાવશું G star is isomorphic to G dash delta. આ બે વચ્ચેના આઇસોમોર્ફિઝમની નિશાની. તો આ બે ગ્રુપ એ આઇસોમોર્ફિક છે એ આ નોટેશનથી દર્શાવશું. તો એક સિમ્પલ એક્ઝામ્પલ આપણે લઈ લેશું. સો દેટ Z plus is isomorphic to
2z પ્લસ z એટલે સેટ ઓફ ઓલ ઇન્ટીજર્સ છે અને 2z એટલે સેટ ઓફ ઓલ ઇવન ઇન્ટીજર્સ છે. આપણે જાણીએ છીએ બંને બાઇનરી ઓપરેશન યુઝ્યુઅલ એડિશન હેઠળ ગ્રુપ થાય છે. તો આ બંને ગ્રુપ એ આઇસોમોર્ફિક ગ્રુપ છે, એ આપણે પ્રૂવ કરવું છે. બે ગ્રુપ આઇસોમોર્ફિક ક્યારે થાય? બે વચ્ચે એક આઇસોમોર્ફિઝમ મળે. આઇસોમોર્ફિઝમ એટલે એવું એક મેપિંગ Z to 2Z કે જે 1 1 ઓન્ટો હોય અને પ્રિઝર્વ્સ બાઇનરી ઓપરેશન. તો એ માટે આ મેપિંગ 5 આ મુજબ ડિફાઇન કરશું. Z plus 2Z plus phi of n equal to 2n for every n belongs to Z માટે. તો n belongs to Z લઈ તો આ 2n is belongs to 2Z થશે. n કોઈ પણ ઇન્ટીજર હોય તો 2n એ ઇવન ઇન્ટીજર થશે એટલે belongs to 2Z થશે. તો મેપિંગ ડિફાઇન છે. આપણે પ્રૂવ કરશું કે આ જે મેપિંગ ડિફાઇન કર્યું 5z plus 2z plus is an isomorphism. આઇસોમોર્ફિઝમ પ્રૂવ કરવા 1 1 onto and preserves binary operation પ્રૂવ કરવું જોઈએ. તો first we prove that 5 is a 1 1 mapping. 1 1 mapping પ્રૂવ કરવા કોઈ પણ બે એલિમેન્ટ n1 n2 belongs to Z લેશું. તો 5 ની ડેફિનેશન મુજબ phi of n1 બરાબર 2n1 છે, phi of n2 બરાબર 2n2 છે. તો phi of n1 equal to phi of n2 લઈ તો implies phi of n1 બરાબર 2n1 છે equal to phi of n2 એ 2n2 છે. તો 2n1 equal to 2n2 implies n1 equal to n2 અને બાજુ 1/2 વડે મલ્ટીપ્લાય કરી દો અથવા તો 2 વડે ડિવાઈડ કરી નાખી બંને બાજુ. તો n1 equal to n2 મળે છે. કોઈ પણ n1 n2 belongs to Z માટે આપણે આ મુજબ પ્રૂવ કર્યું. phi of n1 equal to phi of n2 લીધું હતું અને implies આપણે પ્રૂવ કર્યું કે n1 equal to n2. તો therefore આપણે પ્રૂવ કરી દીધું કે 5 is Z plus 2 to Z plus is 1 1 અને રિઝલ્ટ 2 કહી દેશું અહીંયા. હવે આપણે પ્રૂવ કરશું કે 5 is onto. onto પ્રૂવ કરવા માટે એના કોડોમેઇન 2Z એનો કોઈ પણ એલિમેન્ટ y લઈ લેશું. તો y એ 2Z નો એલિમેન્ટ છે એટલે ઇવન ઇન્ટીજર છે. આવા ફોર્મમાં હશે 2 into m for some integer m belongs to Z માટે. તો for m belongs to Z phi of m equal to 2m થશે. આ 5 ની ડેફિનેશન મુજબ. તો m belongs to Z માટે phi of m equal to 2m for m belongs to Z માટે અને 2m બરાબર y છે. 2m equal to y. તો આમ આપણે કોઈ પણ y belongs to 2Z લીધું એના માટે m belongs to Z એવો મળે છે કે જેથી phi of m equal to y થાય છે. તો thus for any y belongs to 2Z we have m belongs to Z such that phi of m equal to y. And therefore કહી શકશું 5z plus 2 2z plus is onto. તો એને આપણે રિઝલ્ટ 3 કહી દેશું. તો હવે આપણે એ પ્રૂવ કરવાનું રહ્યું કે 5 એ પ્રિઝર્વ્સ બાઇનરી ઓપરેશન. તો હવે પ્રૂવ કરશું કે 5 પ્રિઝર્વ્સ બાઇનરી ઓપરેશન. એ માટે ઝેડના કોઈ પણ બે એલિમેન્ટ એટલે એની n1 n2 belongs to Z. ઝેડ એ ગ્રુપ તો છે જ. therefore n1 plus n2 also belongs to Z. બે ઇન્ટીજરનો સરવાળો ઇન્ટીજર જ મળશે. તો n1 plus n2 belongs to Z છે. તો 5 ની ડેફિનેશન મુજબ આ ઝેડના એલિમેન્ટ n1 plus n2 માટે phi of n1 plus n2 બરાબર 2 into n1 plus n2. 5 ની ડેફિનેશન મુજબ phi of n equal to 2n. 5 ની ડેફિનેશન આપણે આ મુજબ આપી છે. phi of n equal to 2n. 1 માં આપણે પ્રૂવ કર્યું
વનમાં આપણે જોઈ ગયા કે ફાઈની ડેફિનેશન આ મુજબ આપી n બિલોંગ્સ ટુ ઝેડ માટે phi of n ઇક્વલ ટુ 2n છે. તો અહીંયા phi of n1 પ્લસ n2 બરાબર 2 ઇન્ટુ n1 પ્લસ n2 તો બરાબર 2n1 પ્લસ 2n2 થશે. 2n1 એટલે ફાઈની ડેફિનેશન મુજબ phi of n1 થશે 2n2 ફાઈની ડેફિનેશન મુજબ phi of n2 થશે. તો આમ પણ n1 n2 belongs to z માટે phi of n1 plus n2 equal to phi of n1 plus phi of n2 થાય છે. and therefore કહી શકશું phi z plus 2 to z plus reverse binary operation. તો from 2 3 and 4 2 માં આપણે પ્રૂવ કર્યું 511 3 માં પ્રૂવ કર્યું 572 અને 4 માં આપણે પ્રૂવ કર્યું કે 5 reverse binary operation. તો therefore phi z plus 2 to z plus is reverse binary operation and 1 1 and 1 top, and therefore phi z plus 2 to z plus is an isomorphism, and therefore કહી શકશું z plus is isomorphic to 2z plus. તો વધુ એક્ઝામ્પલ નેક્સ્ટ લેક્ચરમાં જોશું.